ફ્રાઈડે મૂડ છે માર્કેટમાં આજે. હું હમણાં કિરણ સાથે પણ એ જ વાત કરી રહ્યો હતો કે થોડું લેઝી મૂડ આજે બની ગયું છે. વીકેન્ડના મૂડમાં છીએ અને દિવાળી વીકેન્ડ પછીનું પહેલું વીકેન્ડ છે એટલે આમ થોડું લેઝી મૂડમાં છીએ. બટ આજની હાઇલાઇટ એ છે કે રૂપિયામાં ઇન્ટ્રાડે 44 પૈસાની રિકવરી છે. એટલે બહુ સરસ રિકવરી. અમેરિકાના જે ડેટા આવવાના છે એ પહેલાં આપણે જોઈ રહ્યા છીએ. આપણા માર્કેટ્સ જે કંઈ પણ ફ્રન્ટ્સ છે તે બધા ફ્રન્ટ્સને થોડું મેનેજ કરવાની કોશિશ કરી રહ્યા છે. કઈ રીતે જુઓ છો મયુરેશ? અને જે રિઝલ્ટ્સ આવ્યા છે એમાંથી તો કોઈ હિકઅપ્સ છે નહીં, સો ફાર સો ગુડ. તો કઈ પરિસ્થિતિ ધ્યાનમાં રાખીશું? Absolutely, yes. Absolutely, I think તમે ગ્લોબલ પરિસ્થિતિ જોશો આજની તારીખમાં તો આઈ થિંક જેટલા રિસેશનરી ફિયર્સ છે યુરોપમાં, અમેરિકામાં, આઈ થિંક જેવી રીતે પાવલ સાહેબને કીધું છે કે આઈ થિંક ઇન્ફ્લેશન ટાર્ગેટિંગ જ કરવાનું છે ફેડ, અને એટલા કારણે આઈ થિંક જે રેટ હાઇક્સ આવશે આઈ થિંક એ આવવાના જ છે for the next few months, and the next few months will be significant rate hikes. So એટલા માટે આઈ થિંક જે આપણું મેક્રો ડેટા પોઈન્ટ્સ છે, આપણે જે આઈ થિંક ટેક્સ કલેક્શન્સ છે એઝ એન એક્ઝામ્પલ, ઇનડાયરેક્ટ ડાયરેક્ટ, જેના કારણે આપણી ફિસ્કલ ડેફિસિટ સિચ્યુએશન ઇઝ very good compared to anybody else in the world at this point of time. થોડું ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન માટે અને રિસેશનરી ફિયર્સ માટે આપણા જે કરંટ અકાઉન્ટ ડેફિસિટ જો એક નંબર છે એ થોડો હાયર સાઇડ ઉપર આવી શકશે. But I think it will still be better off than most of the economies in the world at this point of time. China no તમે compare કરશો, clearly I think COVID related issues, real estate related issues, mortgage related issues, political issues ના કારણે I think આપણા જે think stability છે I think is far better at this point of time. એટલા માટે I think એક જે comparison stack up થાય છે, we are almost close to our 52-week highs, અને ઘણા બધા markets including Dow, including DAX have bounced back 10-15% from almost its 52-week lows. તો એક ડિફરન્શિએટિંગ ફેક્ટર જે આપણા માર્કેટ્સ અને એમાં છે આઈ થિંક એ કન્ટિન્યુ રહેશે મારા ઓપિનિયનમાં બીકોઝ ઓફ ધીઝ મેક્રો રિઝન્સ. બીજી વસ્તુ આઈ થિંક જે અંડરલાઈંગ હોય મેક્રો રિઝન્સ માટે, એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક જે કોર્પોરેટ અર્નિંગ્સ હોય, કોર્પોરેટ લેવરેજ હોય, આઈ થિંક ઘણી બધી વસ્તુઓ આઈ થિંક કોવિડ કાળમાં આઈ થિંક ઓછી થઈ ગઈ છે. કોર્પોરેટ અર્નિંગ્સ ઇવન નાવ, જે રીતે તમે યશ કીધું, બેન્કિંગ સ્ટોક્સ એક્ઝામ્પલ એઝ અ સેક્ટર આઈ થિંક હેવ ડિલિવર્ડ એક્સલન્ટ સેટ ઓફ નંબર્સ. આઈટી કંપનીના નંબર થોડા આઈ થિંક સોફ્ટર હતા, એટ્રિશન ઇશ્યુઝ, માર્જિન પ્રેશર રિલેટેડ, પણ જનરલી આઈ થિંક તમે ઓવર ધી ટોપ જોશો તો કેપિટલ ગુડ કંપનીઝ, બેન્કિંગ કંપનીઝ, એનબીએફસીઝ હેવ રિપોર્ટેડ વેરી સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ. અને મારા હિસાબથી આ બધા જે કમોડિટી કન્ઝ્યુમર્સ છે, ઇન્ક્લુડિંગ યોર ડિસ્ક્રિશનરી કન્ઝ્યુમર્સ, કેપિટલ ગુડ પ્લેયર્સ, જેટલી પણ હાઈ કોસ્ટ ઇન્વેન્ટરી હતી, ઘણી બધી મેનેજમેન્ટને ટ્રાન્સફરમાં કીધું છે કે આઈ થિંક થર્ડ ક્વાર્ટર ઓનવર્ડ જેવી રીતે આઈ થિંક બધા ભાવ નીચે આવ્યા છે, ક્યાં ને ક્યાં આઈ થિંક ધ રીસ્ટોકિંગ વિચ વિલ હેપન એટ લોઅર પ્રાઇસીસ વિલ સપોર્ટ માર્જિન્સ ગોઈંગ ફોરવર્ડ એઝ વેલ. એટલા માટે આઈ થિંક અર્નિંગ્સ પણ બહુ સપોર્ટિવ છે, મેક્રો ફેક્ટર્સ સપોર્ટિવ છે. અને ત્રીજી વસ્તુ આઈ થિંક ઇન ટર્મ્સ ઓફ ધી ઓવરઓલ વેલ્યુએશન સ્ટેકઅપ, ઇવન ઇફ ધી ઇન્ડિયન માર્કેટ્સ આર ઓન ધ હાયર એન્ડ ઓફ ઇટ્સ વેલ્યુએશન્સ, ક્યાં ને ક્યાં આઈ થિંક પહેલા બે ફેક્ટર્સ માટે આઈ થિંક આપણે ડિફરન્સિએશન જે છે એ કદાચ યથાવત રહેશે compared to the rest of the world at this point of time, and that is what the numbers are saying. IMF and all rating agencies have said that the largest and the fastest GDP growth belongs to India આ વર્ષ માટે. મારું પ્રિડિક્શન છે નેક્સ્ટ યર માટે પણ આઈ થિંક વિલ બી ધ લાર્જેસ્ટ એન્ડ ધ ફાસ્ટેસ્ટ. એટલા માટે આઈ થિંક આપણું આઉટ પરફોર્મન્સ કન્ટિન્યુ રહેશે, થોડું રેન્જ બાઉન્ડ ટ્રેડ રહેશે બીકોઝ આઈ થિંક માર્કેટ્સ આર નાઉ લુકિંગ ફોર ફ્રેશ ટ્રિગર્સ. એટલા માટે થોડું ટાઈમ વાઇઝ કન્સોલિડેશનમાં માર્કેટ રહી શકશે ફોર ધ નેક્સ્ટ ફ્યુ વીક્સ. ક્લિયરલી તો આ વ્યૂ આપણને અહીંયા ખાસ પણ તો જોવા મળી રહ્યો છે, ધ્યાન રાખીએ. અને નજર કરો તમે માર્કેટ પર સીમિત દાયરામાં કારોબાર, નિફ્ટી ઉપર આવવાની ફરી એકવાર કોશિશ કરી રહ્યું છે. સો આ સ્થિતિને પણ આપણે ધ્યાનમાં રાખીશું, અને નિફ્ટીને ખુશ થવા માટેનું કારણ એ જ છે રૂપિયો, જેમ આપણે વાત કરી હતી તેમ, તો ધ્યાન રાખીએ. વોલ્યુમ સ્પેસિફિક આજે સરસ એક્શન આવતું જોવા મળી રહ્યું છે, તે છે દાલમિયા ભારતમાં. સિમેન્ટ કંપનીઓ માટે થઈને આપણે જાણીએ છીએ કે મયુરેશ જે રીતની સ્થિતિ છે, સ્વાભાવિક કેપેસિટી એક્સપાન્શન અને ત્યારબાદ ભલે રિઝલ્ટ ખરાબ આવ્યા છે પણ બધી જ સિમેન્ટ કંપનીઓમાં સરસ એક્શન છે. દાલમિયા ભારત આજે કંઈક અલગ જ લેવલનો મૂવ બતાવી રહ્યું છે. પરિણામ આવ્યા ત્યારે કંઈક અલગ સ્થિતિ હતી ગઈકાલે, અને આજે બાઇંગ આવી ગયું છે. કઈ રીતે જુઓ છો સિમેન્ટ ઓવરઓલ અને દાલમિયા ભારતની વાત કરી લઈએ મયુરેશ? જે નંબર્સ આવેલા યશ, આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ હતી કોકિંગ કોલ ફોર એક્ઝામ્પલ, આઈ થિંક એલિવેટેડ લેવલ્સ ઉપર હતી, પણ આઈ થિંક ઇટ્સ કમિંગ ઓફ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. તો આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ હશે આઈ થિંક એ ઓછા થવાના છે ફ્રોમ થર્ડ ક્વાર્ટર ઓનવર્ડ્સ. બીજું તમે જો કે આઈ થિંક જે ડીઝલ અને પેટ્રોલના પણ પ્રાઇસીસ છે એક રેન્જ બાઉન્ડ મોડમાં છે આજની તારીખમાં, એટલા માટે લોજિસ્ટિક્સ અને ફ્રેટ કોસ્ટ પણ ઓછા થવાના છે.
એટલા માટે આઈ થિંક જેવી રીતે વોલ્યુમ્સ યથાવત રહેશે, સ્પેસિફિકલી થર્ડ ક્વાર્ટરમાં પિકઅપ કરશે, અને જેવી રીતે પ્રાઇસ ઇન્ક્રીઝીસ લઈ લીધા છે સિમેન્ટ કંપનીઝને, અને ઇનપુટ કોસ્ટ ઘટશે થર્ડ ક્વાર્ટરથી, આઈ થિંક જે માર્જિન એક્સપેન્શન છે થર્ડ ક્વાર્ટર ઓનવર્ડ્સ, આઈ થિંક એ કન્ટિન્યુ રહેશે સિમેન્ટ કંપનીઝ માટે, ઓર ઇટ વિલ રિકવર વેરી વેરી શાર્પલી. બીજી વસ્તુ આઈ થિંક જે સપ્લાય ડિમાન્ડ ડાયનેમિક્સ છે આજની તારીખમાં, જેટલી પણ નવી કેપેસિટીઝ આવવાની છે ઘણી બધી સિમેન્ટ કંપનીઝ કમ્બાઇન્ડ ફોર ધ સેક્ટર એઝ અ હોલ, અને જેટલી ડિમાન્ડ વધશે બીકોઝ ઓફ અર્બન રૂરલ હાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નીડ્સ, જે ગવર્મેન્ટ કેપેક્સ કરશે, મારી હિસાબે આઈ થિંક ડિમાન્ડ વિલ સરપાસ સપ્લાય, અને એટલા માટે આઈ થિંક જે યુટિલાઇઝેશન લેવલ છે સેક્ટર માટે શુડ ઇમ્પ્રૂવ ફ્રોમ અરાઉન્ડ 70% ટુ 75% ઓર ઇવન મોર. જેવી રીતે આઈ થિંક 75% ક્રોસ થશે, આઈ થિંક નોર્મલ થંબ રૂલ છે કે ઓપરેટિંગ લેવરેજ હિટ થશે સિમેન્ટ કંપનીના બેલેન્સ શીટ્સ ઉપર, and that will lead to better cash flows and better reported EBITDA per ton. તો મારી હિસાબે આઈ થિંક થર્ડ ક્વાર્ટરથી આઈ થિંક ડાયનેમિક્સ ઘણા બધા ચેન્જ થશે, નંબર્સ વિલ બી રિલેટિવલી બેટર, અને અર્નિંગ્સ ગ્રોથ વિલ સ્ટાર્ટ કમિંગ થ્રુ. તો આઈ થિંક એ લીડર્સ છે આ સ્પેસમાં, આઈ થિંક એના ઉપર ફોકસ રાખો એઝ પર MarketSmith આઈડિયોલોજી, વિલિયમ ઓનીલ આઈડિયોલોજી. બટ ધીસ સ્પેસ લુક્સ વેરી વેરી ઇન્ટરેસ્ટિંગ. થર્ડ ક્વાર્ટરથી ડાયનેમિક્સ ડેફિનેટલી ચેન્જ થશે સિમેન્ટ સેક્ટર. શું સમજીએ કે ટાટા મોટર્સ 400 આસપાસ કેટલો જે સ્ટ્રગલ જોતું હતું, ટાટા મોટર્સ ડીવીઆરનો એક અઠવાડિયાનો ચાર્ટ જો તમે એક વખત નજર કરો, આ આંકડાઓ જે આવ્યા છે ક્લિયરલી એ પહેલાં તમને મૂવ આપી દીધો છે ડીવીઆરે, અને સરસ એક્શન સ્ટોકની અંદર આવતું જોવા મળી રહ્યું છે. મયુરેશ શાહ, એક છેલ્લું એક હર્ડલ રહેતું હતું જગુઆર લેન્ડરોવરના આંકડાઓનું, ચિપ સપ્લાયની શોર્ટેજે બહુ બધું ડેમેજ કર્યું છે, અને 400 આસપાસ ટાટા મોટર્સ આવી ગયો હતો. એક માત્ર ન્યૂઝને કારણે જુઓ ટાટા મોટર્સ ફાયર્ડ અપ થઈ ગયો. ડીવીઆર તો બહુ સરસ ચાલી ગયો છે 2 અઠવાડિયાની અંદર, અને ટાટા મોટર્સમાં પણ આજે સરસ એક્શન છે. એબ્સોલ્યુટલી. ઇનફેક્ટ જે ડીવીઆર છે આઈ થિંક યુ ઓબ્વિયસલી નો કે એક ડિફરન્શિએશન ફેક્ટર હોય, ડિફરન્શિએશન વોટિંગ રાઇટ્સ જે કહેવાય, અને જે ડિસ્કાઉન્ટ હોય આઈ થિંક એ ઘણું બધું વધી ગયેલો. તો આઈ થિંક એક ઓબ્વિયસ હતું કે આઈ થિંક એ ગેપ ફિલ કરવાની હતી કમ્પેર્ડ ટુ લોંગર ટર્મ એવરેજીસ ઇન ટર્મ્સ ઓફ ધી ઓવરઓલ ડિસ્કાઉન્ટ પર્સન્ટેજ. ક્યારે કે આઈ થિંક જે નંબર્સ આવ્યા છે એ એન્કરેજિંગ છે, પણ આઈ થિંક કેટલા સસ્ટેનેબલ છે આઈ થિંક એ મહત્વપૂર્ણ છે. કારણ કે જેવી રીતે આઈ થિંક રિસેશનરી ફિયર્સ છે, એનર્જી ક્રાઇસિસ છે, સેમિકન્ડક્ટર ઇસ્યુના હમણાં આપણે બહાર આવી રહ્યા છે, તો ક્યાં ને ક્યાં આઈ થિંક કેટલા સસ્ટેનેબલ છે ગોઈંગ ફોરવર્ડ નેક્સ્ટ 1 to 2 ક્વાર્ટર્સ, આઈ થિંક એ બહુ મહત્વપૂર્ણ રહેવાના છે. બીજી વસ્તુ આઈ થિંક જે એલિવેટેડ કોસ્ટ છે આરએનડીની ટુ સ્ટાર્ટ ક્રિએટિંગ ધી ઈવી પોર્ટફોલિયો એન્ડ ઈવી સ્વીટ, બધા કોમ્પિટિટર્સને આઈ થિંક ઘણી બધી ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરી દીધી છે, તો ક્યાં ને ક્યાં આઈ થિંક એ પણ આઈ થિંક કેશ ફ્લોઝને થોડા હિટ કરશે જેએલઆર લેવલ ઉપર. અને એ સમજવું જરૂરી છે કે આઈ થિંક ટાટા મોટર્સ માટે આઈ થિંક હજી પણ આઈ થિંક લાયન્સ શેર ઓફ ઇબિટ કોન્ટ્રીબ્યુશન્સ કમ્સ ફ્રોમ જેએલઆર. તો હિસ્ટોરિકલ નંબર્સ છે ઇઝ હાઉ આઈ લુક એટ ઇટ. ફોરવર્ડ લુકિંગ નંબર્સ કેવી રીતે આવશે, થોડા સોફ્ટ રહેવાના આઈ થિંક. તો આઈ થિંક એઝ રેટ હાઇક સ્ટાર્ટ ગોઈંગ હાયર, બોરોઈંગ કોસ્ટ પણ વધશે ઘણા બધા પ્લેયર્સની ટુ પ્રોબલી સ્ટાર્ટ ઓનિંગ ધીઝ વ્હીકલ્સ, અને એનર્જી કોસ્ટ વધવા કારણ ક્યાં ને ક્યાં આઈ થિંક રનિંગ એન્ડ ઓનરશિપ કોસ્ટ ઓર રનિંગ કોસ્ટ હેવ ઓલ્સો ગોન હાયર. તો આઈ થિંક નેક્સ્ટ 1 ક્વાર્ટરથી 6 મહિના આઈ થિંક થોડા ટફ રહેશે નંબર્સ માટે. તો થોડું આઈ થિંક જે નેક્સ્ટ યર માટે નંબર્સ હશે એ થોડા આઈ થિંક સોફન કરવા પડશે, અને મારા હિસાબેથી જેટલી મૂવ આવી છે આઈ થિંક ઇઝ જેસ્ટેટિંગ ધ બેસ્ટ રાઇટ નાઉ દેટ ઇઝ ધેર ઇન ધ પ્રાઇસ. હવેથી મારા હિસાબે આઈ થિંક એક કન્સોલિડેટેડ રેટ માઉન્ટ રહેશે. બહુ સરસ એક્શન તમને અહીંયા ખાસ બનતું જોવા મળી રહ્યું છે, અને આના રિએક્શન પણ તમને સાથે સાથે આવતા જોવા મળી રહ્યા છે. સ્ટોકમાં એક ટાટા મોટર્સ ફાઇનલી ફરી એકવાર રિવાઇવલ લાવવાની કોશિશ તમને થતી જોવા મળી રહી છે, ધ્યાન રાખીએ. મયુરેશ, મંથ ઓન મંથ સેલ્સ વોલ્યુમ વધી રહ્યા છે આમના, પણ સામે આ જે નંબર્સ આવે છે બીજા ત્રિમાસિકના પાછલા 3 મહિનાના એ થોડા વીક આવી રહ્યા છે, અને પર્ટિક્યુલરલી માર્જિન્સ બહુ મોટી હિટ લઈ રહ્યા છે એસ્કોર્ટ્સ. Absolutely. I think one should understand सबसे I mean it's the weakest quarter. Yes, I think જે મોન્સૂન વાળું ક્વાર્ટર હોય એ વીક હોય. થર્ડ ક્વાર્ટરમાં આઈ થિંક નંબર શુડ સબસ્ટેન્શિયલી પિકઅપ, કારણ કે જે રાબીની હાર્વિંગ અને સાવિંગ હોય એના કારણે વોલ્યુમ પિકઅપ શુડ સ્ટાર્ટ હેપનિંગ ક્વાઇટ સબસ્ટેન્શિયલી. બીજી વસ્તુ તમે એ જો કે જે કુબોટા છે આઈ થિંક નવા વેરિયન્ટ્સ અને નવા આઈ થિંક હોર્સ પાવરના ટ્રેક્ટર્સ ઇન્ટ્રોડ્યુસ કરશે ઇન્ડિયન માર્કેટ્સ માટે, અને જે લીડરશિપ પોઝિશન છે સ્પેસિફિકલી આઈ થિંક 10 અને 20 હોર્સ પાવર માટે, લેસ દેન 50 હોર્સ પાવર માટે પ્રાઇસિંગ પણ વધાવી છે, કારણ કે ઇનપુટ કોસ્ટ વધેલી હતી. આટલા માટે આઈ થિંક દે હેડ ટુ ઇન્ક્રીઝ પ્રાઇસીસ, અને થોડી એટલા માટે પણ હિટ આવી હશે. પણ મેનેજમેન્ટ કોમેન્ટ્રી આઈ થિંક બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે મારા હિસાબથી. આઈ થિંક ધ મેનેજમેન્ટ પોઇન્ટ્સ આઉટ કે આઈ થિંક નંબર શુડ સ્ટાર્ટ શોઈંગ સિગ્નિફિકન્ટ ઇમ્પ્રુવમેન્ટ, અને જેવી રીતે કમોડિટી કન્ઝ્યુમર્સ જે એસ્કોર્ટ્સ પણ છે લાઇક અધર કમોડિટી કન્ઝ્યુમર્સ ઇઝ વેલ, જે ઇનપુટ કોસ્ટ ડિફ્લેશન થશે થર્ડ ક્વાર્ટરથી, તો મારા હિસાબે આઈ થિંક માર્જિન્સમાં પણ એક પોઝિટિવ ઇમ્પેક્ટ
જોવા મળી જશે ફ્રોમ થર્ડ ક્વાર્ટર ઓનવર્ડ્સ. તો મારી સામે આઈ થિંક થર્ડ ક્વાર્ટરથી આઈ થિંક રિકવરી આવી જશે. થર્ડ ક્વાર્ટર રાબી સિઝન સોઈંગ છે, ફોર્થ ક્વાર્ટર આઈ થિંક સ્ટ્રોંગેસ્ટ ક્વાર્ટર હોય જસ્ટ બિફોર ધ ખારીફ આઉટપુટ ઇઝ વેલ. અને જેવી રીતે ઇન્સેન્ટિવ્સ અને સ્કીમ્સ પણ છે વેરિયસ સ્ટેટ ગવર્મેન્ટ્સના, મારી હિસાબે આઈ થિંક that should also provide support. તો મારી હિસાબે આઈ થિંક you have to take it with a pinch of salt કે આઈ થિંક નંબર જે ક્વાર્ટરમાં આવેલા પણ મેનેજમેન્ટની કોમેન્ટ્રી કેવી રીતે રહેશે આઈ થિંક એ મહત્વપૂર્ણ રહેશે ઇન ટર્મ્સ ઓફ ધ રીરેટિંગ ધ સ્ટોક ગોઈંગ. ક્લિયરલી તો હવે કમેન્ટ્રી જોવાની રહેશે, પણ હવે સ્ટોક તો નેગેટિવ રિએક્ટ જરૂર કરી રહ્યો છે અત્યારે. એક વાત એ જ જેમ મયુરેશે પણ કહ્યું કે ત્રીજું ત્રિમાસિક જે છે તે ખાસ ચેલેન્જિંગ રહેતું હોય છે, પણ આ તો બીજા ત્રિમાસિકના નંબર્સ છે, હજુ તમને ખાસ જોવા મળી રહ્યા છે. અને મોન્સૂન પહેલાં તો આ વખતે કંપનીએ બહુ સારા સેલ્સ નંબર્સ પોસ્ટ કર્યા છે. એમના જે વોલ્યુમ્સ છે તે વધી રહ્યા છે. આઈડિયલી આ મહિનામાં ઘટવા જોઈએ, એની સામે વધી રહ્યા છે. 5 વેડિંગ સિઝન છે તે વોલ્યુમ લાવી આપશે અને રૂરલ ડિમાન્ડ પાછી ફરી રહી છે તેવું તેમણે કહ્યું. પણ માર્કેટ શેરમાં બહુ મોટું ડેમેજ મયુરેશ થઈ ગયો છે, નંબર 1. બીજું કે એમની પાસે હવે જે કસ્ટમર્સની જે ડિમાન્ડ શિફ્ટ છે, થોડા એન્ટ્રી લેવલ માર્કેટમાંથી લોકો હવે થોડું સ્પેન્ડિંગ વધારી રહ્યા છે, થોડા પ્રીમિયમ પ્રોડક્ટ્સમાં 2-2.5 લાખ રૂપિયાનો ખર્ચો પણ લોકો કરીને હાયર સીસી કેપેસિટી એન્જિનવાળા બાઇક્સ લઈ રહ્યા છે લોકો. આ શિફ્ટમાં પણ હીરો પાસે એવી પ્રેઝન્સ નથી. ઘણા બધા ચેલેન્જીસ છે તેમને આવનારા સમય માટે થઈને. એબ્સોલ્યુટલી, તમે રાઇટફુલી પોઈન્ટ આઉટ કર્યું. સો આઈ થિંક જે આ બધા ચેલેન્જીસ છે દેટ ઇઝ પ્લેઇંગ ઓન ધ પ્રાઇસ. બીજી વસ્તુ તમે જો કે એક સબસ્ટેન્શિયલ પોર્શન જે રૂરલ માર્કેટ છે આવે છે, અને જેટલી આઈ થિંક મેનેજમેન્ટ કોમેન્ટ્રીઝ આવી છે ડિસ્ક્રિશનરી પ્લેયર્સ છે. એફએમસીજી પ્લેયર્સ તમે જોઈ લો, એચયુએલની કોમેન્ટ્રી તમે જોઈ લો, તમે રિલેક્સો ફૂટવેરની કોમેન્ટ્રી જોઈ લો. આઈ થિંક દે આર ઓલ પ્લેયર્સ વિધિન ધ રૂરલ માર્કેટ ઇટસેલ્ફ. અને જે એના એસકેયુ સાઇઝીસ છે આઈ થિંક એમાં પણ આઈ થિંક એને એક થોડું પેઇન જોવા મળે છે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે રૂરલ એક્સપોઝર છે, થોડું આઈ થિંક ઇન્ફ્લેશનરી પ્રેશર્સ છે, એટલા કારણે આઈ થિંક દેર ઇઝ ગોઈંગ ટુ બી સમ ટફ ટાઈમ ફોર ધીસ પ્લેયર્સ. બીજી વસ્તુ આઈ થિંક ફોર ઓલ ધીસ પ્લેયર્સ આઈ થિંક જે ટ્રાન્ઝિશન છે લાઈક ઓલ ઓટો કંપનીઝ EV સ્પેસ માટે આઈ થિંક જેટલા ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ્સ કરવા પડશે, આઈ થિંક ઓલ્સો દેટ ઇઝ ગોઈંગ ટુ ટેક અ સબસ્ટેન્શિયલ અમાઉન્ટ ઓફ મની અવે ફ્રોમ ધેર બેલેન્સ શીટ. જેટલા કેશ ફ્લોઝ રિપોર્ટેડ કેશ ફ્લોઝ હતા એ ડેફિનેટલી ઓછા થવાના છે. અને ત્રીજી વસ્તુ આઈ થિંક કોમ્પિટિશન, એઝ યુ રાઇટલી પોઇન્ટેડ આઉટ, આઈ થિંક આ સ્પેસમાં જેવી રીતે આઈ થિંક ટીવીએસ મોટરને આઉટ પરફોર્મ કર્યું છે, જેવી રીતે નવા પ્લેયર્સ આવી રહ્યા છે સ્પેસિફિકલી EV સ્વીટમાં, નો ડાઉટ હીરો મોટોકોર્પની ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે, દે વિલ કમ આઉટ વિથ વન્ડરફુલ મોડલ્સ. પણ આ ઇમિડિયેટ શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં જેટલી પેઇન હીરોને જવા પડશે ઓર દેટ વિલ હેવ ટુ ગો થ્રુ, એ કદાચ થોડું પ્રાઇસ ઉપર રિફ્લેક્ટ થશે. તો મારી હિસાબે આઈ થિંક થોડું અડધો પરફોર્મન્સ હીરો મોટોકોર્પનું બરકરાર રહી શકશે. તો ચિલ્ડ્રન મેડિકેર જે છે તેની અંદર સરસ એક્શન પરિણામ બાદનું તમને જોવા મળેલું છે. હોસ્પિટલ સાથે જોડાયેલી કંપનીઓ માટે બીજું ત્રિમાસિક સારું રહે છે, બિકોઝ ચોમાસું ત્યારબાદ વિન્ટર એટલે મિક્સ્ડ ઋતુ હોય આ તે બધી પરિસ્થિતિઓમાં. પણ ઓવરઓલ પોર્ટફોલિયો માટે રેઇનબો જે રિસેન્ટલી લિસ્ટેડ છે, મયુરેશ જુઓ છો તમે? રેઇનબો જોવું પડશે, પણ જનરલી એઝ અ સ્પેસ વી હેવ જસ્ટ કમ આઉટ વિથ અ રિપોર્ટ. આઈ થિંક એ અમારા સાઇટ ઉપર અપલોડ થશે હમણાં 10 મિનિટમાં. આઈ થિંક વી રિમેન વેરી વેરી કન્સ્ટ્રક્ટિવ. જે આઈ થિંક એક ડેટા પોઈન્ટ છે ઇન ટર્મ્સ ઓફ મેડિકલ ટુરિઝમ હોય, એવરેજ રેવન્યુ પર ઓપરેટિંગ બેડ હોય, જેટલી માર્જિન્સ છે, જે એસેટ લાઇટ મોડેલ યુઝ કરે છે ઇન ટર્મ્સ ઓફ ઓપનિંગ એન્ડ ઓપરેટિંગ ન્યૂ હોસ્પિટલ્સ, જે પ્લેજ ઓછું થઈ ગયું છે બેલેન્સ શીટ ઉપર, જે ફાર્મસી બિઝનેસ છે વિચ ઇઝ કમિંગ બેક, નવા હોસ્પિટલ્સ જે લોન્ચ કર્યા હતા કોવિડ પહેલા, આઈ થિંક એ બધા આઈ થિંક આર રિપોર્ટિંગ નંબર્સ, પોઝિટિવ નંબર્સ ઓન ધી ઇબિટા ફ્રન્ટ. આઈ થિંક ઘણી બધી પોઝિટિવ્સ છે હોસ્પિટલ બેલેન્સ શીટ્સની નંબર ઉપર. અને વેધર વી લાઇક ઇટ ઓર નોટ, આઈ થિંક we should not probably be saying this, but I think the recession hoy nahi hoy, hospitals is something that works along with telecom irrespective of what happens. So I think ये બે sectors છે જે recession proof છે. તો મારી હિસાબે I think constructive રહેશું અમે હોસ્પિટલ સેક્ટર ઉપર અને એમાં લીડરશિપ સ્ટોક્સ ઉપર. ઓકે, તો ગોલ્ડ ડિસ્ટ્રીબ્યુશન, ગોલ્ડ સેલિંગ સાથે જોડાયેલા, જ્વેલરી સાથે જોડાયેલા કાઉન્ટર્સમાં મયુરેશ એક્શન છે ફરી એકવાર. કલ્યાણ, રાજેશ, એક્સપોર્ટ કઈ રીતે જુઓ છો? I think strong set of numbers છે અને મારી હિસાબે I think જેટલી I think વેડિંગ સિઝન હવે સ્ટાર્ટ થશે, I think જે ઓર્ગેનાઇઝ પ્લેયર્સ છે ગેનિંગ સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ માર્કેટ છે. તો I think 2-3 દિવસમાં 11 નવેમ્બરથી I think ફૂલ ફ્લેજ વેડિંગ સિઝન સ્ટાર્ટ થશે. એમાં I think જે વેડિડ જ્વેલરીમાં માર્જિન છે એમાં એક સિગ્નિફિકન્ટ એક્સપેન્શન જોવા મળી છે. એમાં ડાયમંડ અને સ્ટડેડ જ્વેલરીમાં જે એક્સપોનેન્શિયલ માર્જિન્સ હોય, એક્સિલરેટેડ માર્જિન્સ હોય, દેટ વિલ કન્ટિન્યુ. તો મારી હિસાબે I think
જ્વેલરી કંપનીઝ આર ઇન અ વેરી વેરી સ્વીટ સ્પોટ. અને મારી હિસાબે આઈ થિંક આ ટ્રેન્ડ કન્ટિન્યુ રહેશે. જેટલા પણ આઈ થિંક હોલમાર્કિંગના નિયમો આવ્યા છે, જેટલી નોર્મ્સ લાવ્યા છે ઇન ટર્મ્સ ઓફ એક્સપોર્ટ ઇમ્પોર્ટ, અને જેટલી આઈ થિંક એસેટ લાઇટ મોડેલ યુઝ કરે છે ઇન ટર્મ્સ ઓફ એક્સપેન્ડિંગ ધર ફ્રેન્ચાઇઝી બિઝનેસ, આ બધા ફેક્ટર્સ આઈ થિંક ફેવર કરે છે ઓર્ગેનાઇઝ પ્લેયર્સને. તો યસ, આઈ થિંક જ્વેલરી કંપનીઝનું મોમેન્ટમ બરકરાર રહી શકશે. લિક્વિડિટી જ્યારે નવી આવવાની હોય, નર્વસનેસ આવે, સ્વાભાવિક છે સ્ટોકમાં. નાયકા, ડિલિવરી, બધા બિઝનેસ બહુ ઇન્ટરેસ્ટિંગ છે પણ. એબ્સોલ્યુટલી એગ્રીડ. અને મારી હિસાબે આઈ થિંક જેટલા પ્રેશર પોઈન્ટ્સ પર હતા, સ્પેસિફિકલી આઈ થિંક નંબર્સને લઈને અને જે વેલ્યુએશન્સ પર પહેલા હતા, જેટલી આઈ થિંક ડી-રેટિંગ થઈ છે, એક બે ક્વાર્ટર કન્સિસ્ટન્ટ નંબર્સ આવવા પડશે અને કી પિવટ લેવલ્સ પર આવવું પડશે આ બધા સ્ટોક્સને. તો મારી હિસાબે આઈ થિંક થોડું આઈ થિંક વી આર લિટલ બિટ ઇવન કોશિયસ રાઇટ નાઉ. મારી હિસાબે આઈ થિંક ઘણા બધા સ્ટોરીઝ છે માર્કેટમાં ધેટ કેન બી પ્લેડ. પર આપણે જોઈ રહ્યા છીએ શિપ બિલ્ડિંગ કંપનીઓમાં સરસ એક્શન છે. મઝગાંવ ડોક, કોચિન શિપયાર્ડ અને ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ. કોચિનના નંબર્સ આવવાના છે આઈ ગેસ મયુરેશ, અને નંબર્સ પહેલાં જે સ્ટોક જો મેજર મજબૂતી, મઝગાંવ ડોક જો 20% એક વીકમાં સ્ટોક ઉપર છે. ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ 14.25% એક અઠવાડિયામાં ઉપર છે. એટલે પરિણામ આવતા પહેલાં જો કોઈ સ્ટોકમાં આટલી ખરીદી આવતી હોય, સ્વાભાવિક કોઈ એન્ટિસિપેશન હોય માર્કેટને કે સારા પરિણામ આવશે. મયુરેશ? નહીં, એબ્સોલ્યુટલી. મારી હિસાબે આઈ થિંક જે આ બધા ડિફેન્સ પ્લેયર્સ છે એમાં જે ઓર્ડર બુક્સ છે આજની તારીખમાં, જેટલી પણ ઓર્ડર વિન્સ હજી આવશે અને જે માર્જિન્સ ઉપર ઓર્ડર આવશે, આઈ થિંક આ બધા ફેક્ટર્સ આઈ થિંક ફેવરેબલ રહેશે અને ઓપરેટિંગ લેવરેજીસ પ્લે આઉટ થશે બેલેન્સ શીટ ઉપર. બીજી વસ્તુ, ઘણા બધા પ્લેયર સ્પેસિફિકલી પીએસયુ સ્પેસમાં લેવરેજ નથી બેલેન્સ શીટ ઉપર. એટલા માટે આઈ થિંક જેટલા પણ આઈ થિંક એક એબિટા તો જોઈએ એ બોટમ લાઈન ઉપર નીકળી જાય, અને એટલા માટે આઈ થિંક જે રિપોર્ટેડ ઇપીએસ છે એ આઈ થિંક સ્ટ્રોંગ છે. તો આઈ થિંક સ્ટ્રોંગ ઓર્ડર બુક, expected order book to even increase going forward, margins expected to maintain and improve going forward, execution વધશે, એટલા માટે ઓપરેટિંગ અને ફ્રી કેશ ફ્લોઝ વધશે. and that is the reason I think આ બધા મોમેન્ટમમાં સ્ટોક્સ માટે જે છે આઈ થિંક હેવ કન્ટિન્યુડ. તો મારી હિસાબે આઈ થિંક ઓલ ધીસ ફેક્ટર્સ આર લીડિંગ ટુ ધ હ્યુજ મોમેન્ટમ આજે બધા સ્ટોક્સમાં જોવા મળ્યું છે. ડેફિનેટલી બહુ સરસ મોમેન્ટમ તમને જોવા મળી રહ્યું છે આ બધા જ શેર્સની અંદર. સાપ્તાહિક ધોરણે ધ્યાન રાખીએ. 4 મિનિટથી ઓછો સમય હવે બાકી બચ્યો છે. ખાસ સાપ્તાહિક ક્લોઝિંગ, વીકલી ક્લોઝિંગ, અને હમણાં આપણે મેન્શન નથી કર્યું પણ 18,100 ઉપર આવી ગયા છે. 0.5% મજબૂતી સાથે કિરણ બંધ થવા તરફ આગળ વધી રહ્યા છીએ આપણે. બેંક નિફ્ટી 0.5% વધુ ઘટેલો હતો. આજના દિવસના બધા જ લોસીસ વાઇપ આઉટ કરી લીધા. 16 પોઈન્ટનો ઘટાડો, એટલે કે ગઈકાલના ક્લોઝની નજીક બેંક નિફ્ટી તો ઉલટાનો ગેઇન બતાવવા જઈ રહ્યો છે સાપ્તાહિક જોવા જઈએ તો. સરસ ક્લોઝિંગ આપવાના મૂડમાં છે માર્કેટ.